આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આપણા ભારતીય રસોડા ખૂબ જ સમૃદ્ધ છે. આપણી રસોઈમાં આપણે વિવિધ પ્રકારના મરી, મસાલા અને તેજાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો આપણે રસોડામાં જે વિવિધ પ્રકારના મસાલા વાપરતા હોઈએ છીએ તે બધા જ મસાલા કોઈને કોઈ રોગો સામે લડવા માટેના ઔષધીય ગુણો પણ ધરાવતા હોય છે. ફ્રેન્ડ્સ, અત્યારે કોરોનાની ત્રીજી લહેર પણ ચાલુ થઈ ગઈ છે અને ખૂબ જ ઠંડીના કારણે શરદી, કફ, ખાંસી અને વાયરલના તાવ પણ ખૂબ જ વધી રહ્યા છે. તો આજે હું તમારી સાથે ખૂબ જ અક્સર એવી ઘરગથ્થુ ઉપચાર પદ્ધતિ શેર કરીશ. આજે આપણે રસોડામાં ઇઝીલી અવેલેબલ હોય એવી સામગ્રીમાંથી આ રીતે કાબુલી ચણા કરતાં સહેજ મોટી સાઇઝની થોડી લાડુડી બનાવીને તૈયાર કરીશું. આ એકદમ નેચરલ, નિર્દોષ અને અક્ષર ઉપચાર છે. આની તમને કોઈ જ સાઈડ ઇફેક્ટ નહીં થાય. તમને સામાન્ય શરદી, કફ થયા હોય, ખૂબ જ ઉધરસ આવતી હોય કે પછી વાયરલના તાવ આવે ત્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ લાડુડી તમે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને આપી શકો છો અને આ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે દવા ખાતા હશો એવું તમને બિલકુલ નહીં લાગે. આને બનાવવા માટે અહીં આપણે દરેક વસ્તુ ઘરની જે રૂટીન ચમચી હોય છે તેના માપથી માપીને જ લઈશું. ગ્રામનું માપ આપીશ તો બધાના ઘરે વેઇંગ સ્કેલ નથી હોતા, એટલે ચમચીનું માપ કાઢીને જ મેં બધી સામગ્રી તૈયાર કરી છે. અહીં આપણે 2 ચમચી જેટલો કાળા મરીનો પાવડર લઈશું. મરીને આપણે મિક્સરમાં ક્રશ કરીને એનો બને એટલો એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરવાનો છે. અને અહીં આપણે જેટલો મરીનો પાવડર લીધો હોય એનાથી ડબલ આપણે સૂંઠ અને હળદર એ બંને લેવાના છે. તો અહીં આપણે 4 ચમચી જેટલો સૂંઠનો પાવડર લઈશું અને એટલા જ પ્રમાણમાં 4 ચમચી જેટલી અહીં મેં હળદર લીધી છે. અને આની સાથે આપણે જે દેશી લાલ ગોળ આવે છે તે લઈશું. ગોળ પણ અહીં મેં 4 ચમચી જેટલો જ લીધો છે અને લગભગ પોણી વાટકી જેટલો આ ગોળ છે અને વજનમાં માપે તો 100 ગ્રામ જેટલો ગોળ હશે. અહીં બની શકે એટલો જૂનો ગોળ લેજો તો એ વધારે ફાયદાકારક રહેશે. અને આ ગોળનો પાયો બનાવવા માટે અહીં તમે અડધીથી 1 આખી ચમચી જેટલું ઘી લઈ શકો છો. અહીં મેં અડધી ચમચી જેટલું ઘી લીધું છે. અહીં કઢાઈમાં આપણે ઘીની સાથે ગોળ પણ લઈ લઈએ અને હવે આ ગોળને આપણે બરોબર ઓગળવા દેવાનો છે. અહીં આપણે ગોળનો બિલકુલ પાયો નથી બનાવવાનો, ગોળને સાધારણ ઓગાળી જ લેવાનો છે. ગેસની ફ્લેમને અહીં આપણે એકદમ મીડિયમ ટુ લો રાખીશું અને ગોળને બને એટલો બારીક સમારી લેવાનો એટલે જલ્દી ઓગળી જાય. શિયાળા દરમિયાન હંમેશા આપણે સૂંઠ અને ગંઠોડાની લાડુડી બનાવીને ખાતા જ હોઈએ છીએ. એ શરદી અને કફમાં ખૂબ જ રાહત આપે છે. તો એમાં થોડી હળદર અને મરી એ બંને મિક્સ કરવાથી ઉધરસ પણ મટી જશે ને વાયરલના તાવ સામે પણ રક્ષણ મળશે. અહીં બધો જ ગોળ બરોબર ઓગળી જાય અને ફૂલવાની શરૂઆત થાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. ગોળને આનાથી વધારે નથી શેકવાનો, નહીંતર કડક થઈ જશે. ગેસ બંધ કરી દીધા પછી આમાં હવે આપણે સૂંઠનો પાવડર, મરીનો પાવડર અને હળદર એ ત્રણેય વસ્તુ મિક્સ કરી દઈશું. હવે અહીં ગોળમાં આ ત્રણેય વસ્તુને આપણે હલાવીને બરોબર મિક્સ કરી દેવાની છે. શિયાળાના દરેક વસાણામાં આપણે સૂંઠ અને ગોળ મિક્સ કરતા હોઈએ છીએ તો એનાથી શરદી અને કફમાં રાહત મળે છે. આમાં આપણે જે હળદર મિક્સ કરી તે ઉધરસ અને ખાંસી મટાડે છે અને મરી છે એ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પ્રોપર્ટીઝ ધરાવે છે, એટલે વાયરલના રોગો સામે પણ એ રક્ષણ આપે છે. આ રીતે બરોબર મિક્સ થઈ ગયા પછી સહેજ ઠંડુ પડે પછી આપણે તેની લાડુડી બનાવીશું. હાથને મેં ઘીથી ગ્રીસ કરી લીધા છે અને આ થોડી ગરમ ગરમ હોય ત્યારે જ એની આ રીતે લાડુડી બનાવી લેવાની છે. ઠંડી થઈ જશે પછી એકદમ કડક થઈ જશે. તો આ રીતે આપણે થોડીક નાની સાઇઝની લાડુડી બનાવીને તૈયાર કરીશું. તો આ મિશ્રણ એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ અહીં તમારે એની લાડુડી બનાવી લેવાની, કારણ કે ગોળ ઠંડો થઈ જશે પછી આ એકદમ જામી જશે. અને એને આ રીતે થોડી છૂટી છૂટી ગોઠવીશું એટલે ગરમ ગરમ હશે ત્યારે એકબીજા સાથે ચોંટશે પણ નહીં. તો રોજ જે 3 થી 4 લાડુડી આખા દિવસમાં તમે ગમે ત્યારે ખાઈ શકો છો, અથવા તો 2 સવારે નરણા કોઠે અને 2 રાત્રે લેશો તો પણ ચાલશે. તો આ હોમમેડ રેમેડી મેં ટ્રાય કરી હતી, એનાથી મને ખૂબ જ ફાયદો થયો હતો એટલે મેં આ વિડીયો તમારી સાથે શેર કર્યો છે. તો તમે પણ ટ્રાય કરી જુઓ અને તમને જો ફાયદો થાય તો આ વિડીયો તમે બીજા સાથે પણ શેર કરજો એટલે બીજા લોકો પણ આનો ઉપયોગ કરી શકે. એકદમ ડ્રાય થઈ જાય પછી તમે એને આ રીતે એરટાઇટ ડબ્બામાં ભરીને 1 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. આ લાડુડી સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. શિયાળા દરમિયાન શરદી, કફ અને તાવ ના આવે એટલા માટે પ્રોટેક્શન લેવા માટે પણ તમે એને ખાઈ શકો છો. અને આ બધી વસ્તુઓ એકદમ ગરમ પ્રકૃતિની છે એટલે ઉનાળામાં બહુ ગરમી પડતી હોય ત્યારે આનો ઉપયોગ ના કરવો, એનાથી કદાચ પિત્ત વધી શકે.